अस्सलामुअलैकुम ધોરણ 6 વાળા વિદ્યાર્થીઓ, અત્યાર સુધી આપણે 5 પાઠના વિડીયો જોયા, સ્વાધ્યાયો પણ જોયા. આજે આપણે પાઠ 6 ની શરૂઆત કરીએ. આપણી આસપાસ થતા ફેરફારો. આપણે જોઈએ છીએ કે આપણી આસપાસ ઘણા બધા ફેરફારો જોઈએ છે. આપણે શિશુ 1માં હતા ત્યારે આપણે નાના હતા, અત્યારે ધોરણ 6માં છે. શિશુ 1માં જે આપણે કપડાં પહેરતા હતા તે આજે આપણે પહેરી શકતા નથી, કારણ કે આપણે જેમ આપણા શરીરની વૃદ્ધિ થાય છે એમ કપડાની વૃદ્ધિ થતી નથી. આવા ઘણા ફેરફારો આપણી આસપાસ જોવા મળે છે. દાખલા તરીકે ચંદ્રની કળાઓ થવી, સૂર્યનું ઉગવું, રાત દિવસ થવા, છોડ પર ફૂલ ખીલવા, પાનનું ખરી પડવું, ગરમ ચા ઠંડી થવી, નખ વધવા, કાચની પ્લેટ કે કપનું ભાંગવું, ફટાકડાનું ફૂટવું, ઘરનું બાંધકામ, છોડનું વધવું. આવા ઘણા બધા ફેરફારો આપણી આસપાસ જોવા મળે છે. આ ફેરફારોમાં કેટલાક પ્રકારો છે. કેટલાક ઝડપી ફેરફાર છે, કેટલાક ધીમા ફેરફાર થાય છે, કેટલાક કુદરતી છે તો કેટલાક માનવ સર્જિત, કેટલાક ઉલટાવી શકાય તેવા છે, કેટલાક ઉલટાવી ન શકાય એવા છે, કેટલાક અનુકૂળ તો કેટલાક પ્રતિકૂળ, ભૌતિક, રાસાયણિક, નિયતકાલીન અને અનિયતકાલીન જેવા ફેરફારો આપણી આસપાસ જોવા મળે છે. આ ધોરણમાં આપણે ઉલટાવી શકાય અને ઉલટાવી ન શકાય એવા ફેરફારોનો અભ્યાસ કરવાનો છે. ઉલટાવી શકાય તેવા ફેરફારોમાં એક ઉદાહરણ લઈએ તો તમારા પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ 1માં આપેલું છે. એક ફુગ્ગો લો, તેને ફૂલાવો, સાવધાની રાખો કે તે ફૂટી ન જાય. ફુગ્ગાનો આકાર તેમજ કદ બદલાઈ ગયો છે, બરાબર? હવે તેમાંથી હવા બહાર કાઢી નાખો, ફરી પાછો હવા ભરવાનો પ્રયત્ન કરો તો શું થશે? આ ફુગ્ગાને વારંવાર આપણે એની પરિસ્થિતિ બદલાવી શકીએ છીએ. એ જ રીતે ફુગ્ગો ફૂલાવો, ગુંગળેલા આટામાંથી પીંડા બનાવી તેની રોટલીનો આકારમાં ફેરફાર કરવો. તો આ જ રોટલી જો બરાબર ન બનેલી હોય તો તમે એને ફરી પાછી પીંડો વાળીને બીજી રોટલી બનાવી શકો છો. એક કાગળ પર તમે ચિત્ર દોરો, પેન્સિલ વડે ચિત્ર દોરો, અને તમને જો ન ગમે તો એ પેન્સિલ વડે ચિત્ર સાફ કરીને ફરી પાછું બીજું ચિત્ર તેના પર તમે દોરી શકો છો. એના કેટલાક ઉદાહરણો જોઈએ તો સ્પ્રિંગને દબાવવાથી ફરી પાછી તે મૂળ સ્થિતિમાં આવી જાય છે. આઈસ્ક્રીમ પીગળી જાય તો ફરી પાછી એને આપણે ફ્રોઝનમાં મૂકતા ફરી પાછી એ આઈસ્ક્રીમના સ્વરૂપમાં આવી જાય છે. બરફનું પીગળવું, ડામર પીગળવો, મીણનું પીગળવું, આ બધા ઉલટાવી શકાય એવા ફેરફારોના ઉદાહરણો છે. ઉલટાવી ન શકાય તેવા ફેરફારો વિશે જોઈએ તો કેરીનું પાકવું. એકવાર કેરી પાકી ગયા પછી ફરી પાછી એને કાચી આપણે બનાવી શકતા નથી. આગળ જે પ્રવૃત્તિ 1માં જોયો કે ફૂલાવેલો ફુગ્ગો, એને ટાંકરી વડે જો તમે ફોડી નાખો તો ફરી તે તેના મૂળ સ્વરૂપમાં આવી શકતો નથી. લાકડાનું સરગવું, બાળકનું યુવાન થવું, ગુંડેલા આટામાંથી રોટલી શેકીને ફરી પાછી આપણે ગુંડેલા આટામાં તેનો રૂપાંતર કરી શકતા નથી. કાગળ ફાડી નાખીએ અને ફરી પાછા તેને મૂળ સ્વરૂપમાં આપણે લાવી શકતા નથી. આ થયા એના ઉલટાવી ન શકાય તેવા ફેરફારો. જે ફેરફારોને આપણે ઉલટાવી મૂળ સ્વરૂપમાં ફેરવી શકાતો નથી એવા ફેરફારોને ઉલટાવી ન શકાય તેવા ફેરફારો કહેવામાં આવે છે. હવે આ ઉલટાવી શકાય અને ઉલટાવી ન શકાય એ ફેરફારોમાં એના કેટલાક તફાવતો છે. બંને વચ્ચે શું તફાવત છે તે આપણે જોઈએ. તેને મૂળ સ્વરૂપમાં પાછો ફરી શકે છે, જ્યારે ઉલટાવી ન શકાય તેમાં મૂળ પદાર્થ સ્વરૂપમાં ફેરવી શકાતો નથી. આનો ભૌતિક ફેરફાર છે, જ્યારે આ રાસાયણિક ફેરફાર છે. આના ઉદાહરણોમાં જોઈએ તો આપણે બરફ, મીણ, સ્પ્રિંગ મૂળ સ્થિતિમાં આવી જવું, આ એના ઉલટાવી શકાય તેવા ફેરફારોમાં ઉદાહરણો છે. લોખંડનું કટાવવું, દૂધમાંથી દહીંનું બનવું, આ ઉલટાવી ન શકાય તેવા ફેરફારોના ઉદાહરણો છે. હવે જોઈએ આપણે કે દૂધમાંથી દહીં બનાવવું. દૂધમાંથી દહીં બનાવવા માટે આપણે જોઈએ છે કે દૂધને સૌપ્રથમ ગરમ કરવું, ત્યારબાદ તેમાં થોડું દહીં ઉમેરવું અને ચમચી વડે તેને મિક્સ કરી હલાવીને તેને અમુક કલાકો સુધી હુંફાળી જગ્યામાં મૂકી રાખવાથી તેમાં દૂધનું દહીંમાં રૂપાંતર થઈ જાય છે. આવા કેટલાક ફેરફારો આપણા શરીરમાં પણ થાય છે. આપણા શરીરમાં જે કે નખ વધવા, વાળનું વધવું, શરીરના કદનું વધવું, ઊંચાઈમાં અથવા વજનમાં, એ જ રીતે યુવાનનું વૃદ્ધ થવું, નાનામાંથી મોટું થવું. આપણા રોજબરોજના જીવનમાં પણ આ ફેરફારો આપણા ઉપયોગી થાય છે. દાખલા તરીકે તમે જોયું હશે કે
ગામડાઓમાં લાકડાના જે બળદગાડા હોય છે એમાં જે લાકડાના પૈડા હોય છે એના ઉપર લોખંડની વાત ચડાવવામાં આવે છે. આ લોખંડની વાત જે છે એ લાકડાના પૈડાના વ્યાસ કરતા એને ઉપર જે વાત ચડાવવામાં આવે છે એનો વ્યાસ ઓછો રાખવામાં આવે છે. પછી એને જ્યારે ગરમ કરવામાં આવે, ગરમ કર્યા બાદ એને લાકડાના પૈડા પર બેસાડતા અને ઠંડુ પાણી લેતા એ ચપોચપ બેસી જાય છે. એટલે ગરમ કરતા શું થયું કે તેના વ્યાસમાં વધારો થયો. વધારો થવાથી તે લાકડાના પૈડા ઉપર બેસી ગઈ અને તેના ઉપર ઠંડુ પાણી નાખતા તે સંકોચાઈ ગઈ અને તેના મૂળ સ્વરૂપમાં આવી ગઈ. બરાબર. એ રીતે આપણે જોઈએ કે પાવડો છે, કુહાડી છે, હથોડી છે, એના લાકડાનો જે હાથો બેસાડવામાં આવે છે તો એનો જે હોલવાળો ભાગ છે તેને પણ ગરમ કરવામાં આવે છે. ગરમ કરવાથી એના કદમાં વધારો થાય છે અને ત્યારબાદ લાકડાનો હાથો બેસાડી તેને ઠંડો પાડતા અથવા ઠંડુ પાણી લેતા તે સંકોચાઈ જાય છે અને લાકડાનો હાથો સરળતાથી બેસી જાય છે અને વારંવાર નીકળી જતો નથી. આ પાઠના કેટલાક પ્રયોગો મેં તમારે ગ્રુપમાં મૂકેલા છે, એને બરાબર તમે ધ્યાનથી જોજો. 2 વિડીયો મૂકેલા છે એને પણ ધ્યાનથી જોજો. આવતા સોમવારે ઇન્શાઅલ્લાહ આના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીશું અને ત્યારબાદ એની એક ટેસ્ટનું આયોજન પણ કરીશું. બરાબર છે મિત્રો. આ પાઠમાં જો કોઈ સમજ ન પડી હોય તમે મારા પર્સનલ નંબર પર ફોન કરીને પૂછી શકો છો. ઓકે, અલ્લાહ હાફિઝ.